વડોદરાના ગેન્ડીગેટ રોડ ઉપર 3 માળનું મકાન ધરાશયી થતા પરિવારના મોભીનું મૃત્યુ નિપજ્યું હતું, જ્યારે 9 માસની બાળકીનો આબાદ બચાવ થયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ચિત્તેખાનની ગલીમાં 3 મંજલી મકાનમાં પરિવાર સાથે રહેતા બદરુદ્દીન કુવાવાલાનું મકાન શુક્રવારે રાત્રે 32 વાગ્યાના સુમારે ધરાશયી થયું હતું, જેમાં રાત્રિ દરમિયાન નીંદર લઈ રહેલા ઘરના મોભી 58 વર્ષીય બદરુદ્દીન કુવાવાલા, 46 વર્ષીય જહેરાબાનુ, 27 વર્ષીય સમીરાબાનુ, 18 વર્ષીય સમીનાબાનુ અને 9 માસની જોયા કાટમાળ નીચે દબાઈ ગયા હતા. મકાન ધડાકા સાથે તૂટતાની સાથે ચિત્તેખાનની ગલીના નિંદ્રાધીન લોકો પથારીમાંથી ઉભા થઈ ગયા હતા અને ઘરની બહાર દોડી ગયા હતા. બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી. સ્થાનિકોએ ફાયર બ્રિગેડની ટીમ આવે તે પહેલા મકાનના કાટમાળ નીચે દબાયેલા પરિવારજનોને બહાર કાઢવાની કામગીરી શરૂ કરી હતી, જેમાં 3 મહિલાઓ જહેરાબાનુ, સમીરાબાનુ અને સમીનાબાનુને બહાર કાઢી 108 એમ્બ્યુલન્સમાં SSG હોસ્પિટલે મોકલી અપાયા હતા. ગણતરીની મિનિટોમાં દાંડિયા બજાર ફાયર બ્રિગેડની ટીમ આવી પહોંચી હતી. ફાયર બ્રિગેડની ટીમે તુરંત જ બચાવ કામગીરી હાથ ધરી હતી. જો કે 3 મંજલી મકાન જમીનદોસ્ત થયું હોવાના કારણે ફાયર બ્રિગેડે વધુ 2 ટીમ સ્થળ ઉપર બોલાવી લીધી હતી અને બચાવ કામગીરી શરૂ કરી હતી. ફાયર બ્રિગેડના 45 લાશ્કરો દ્વારા રેસ્ક્યુ શરૂ કરવામાં આવ્યું હતું. અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી પ્રથમ ફાયર બ્રિગેડની ટીમે કાટમાળ નીચે દબાયેલા પરિવારની માહિતી મેળવી હતી. આ માહિતી મેળવવા એકોસ્ટિક ડિવાઇસ અને થર્મલ ઇમેજિંગ કેમેરાની મદદ લીધી હતી. માહિતી મેળવ્યા બાદ રેસ્ક્યુ શરૂ કરવામાં આવ્યું હતું. રેસ્ક્યુ દરમિયાન ફાયર બ્રિગેડ દ્વારા મકાન માલિક બદરુદ્દીન કુવાવાલા અને 9 માસની બાળકી જોયાને બહાર કાઢ્યા હતા અને 108 એમ્બ્યુલન્સમાં SSG ખાતે મોકલી આપવામાં આવ્યા હતા, જ્યાં બદરુદ્દીન ભાઈનું ટૂંકી સારવાર દરમિયાન મૃત્યુ નિપજ્યું હતું. અગોઝારી ઘટનામાં 9 માસની જોયાનો આબાદ બચાવ થયો હતો. પરિવારની 3 મહિલાઓને સામાન્ય ઇજાઓ પહોંચી હતી. આ રેસ્ક્યુમાં વીજ કંપની કોર્પોરેશનની ગેસ વિભાગની ટીમ, 2 JCB, 2 ડમ્પર તેમજ 108 એમ્બ્યુલન્સની મદદ લેવામાં આવી હતી. ઘટનાના સ્થળે વ્યવસ્થા જાળવવા સિટી પોલીસનો કાફલો પણ દોડી આવ્યો હતો. બદરુદ્દીન ભાઈના મૃત્યુના પગલે વિસ્તારમાં ગમગીની ફેલાઈ ગઈ હતી. બનાવના પગલે આસપાસના જર્જરિત મકાનો ખાલી કરાવી દેવામાં આવ્યા હતા.